હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ। આજે આપણે જોશું માટીના વાસણમાં ખીર કેવી રીતે બનાવી એ। તો એક માટીનું વાસણ લીધું છે મેં, એમાં 1 કપ મેં ચોખા ધોઈને સૂકવીને રાખી દીધા હતા અને હવે એ લઈ લઈશું। હવે એમાં આપણે પાણી એડ કરી દઈશું, ચોખાને બાફવા માટે ચેડવવા માટે રાખી દઈશું અને હવે એને ગેસની ફ્લેમ લો રાખીશું, એકદમ લો રાખીશું કે માટીનું વાસણ છે એટલા માટે। આવી રીતે એને ઢાંકીને રહેવા દઈશું। તમે જોઈ શકો છો કે તરત જ તે પાણી ગરમ થઈ જાય છે માટીના વાસણમાં અને હવે ભાત એકદમ ચડી ગયા છે। હવે એમાં આપણે દૂધને એમાં આપણે થોડું 9 સેકવા જેવું ગરમ કરી લઈશું। પહેલાં સીધું ઠંડુ દૂધ આપણે નહીં નાખીએ, કેમ કે માટીનું વાસણ છે એ માટે। તો આવી જ રીતે મેં એવું 9 સેકું ગરમ દૂધ કરી લીધું છે અને હવે એને મેં એમાં એડ કરી દીધું છે અને આવી રીતે એને હલાવી દઈશું એટલે બધું મિક્સ થઈ જાય। તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આવા નવા વિડીયો માટે જોતા રહો મારી ચેનલને। તો આવી જ રીતે આમાં એમના હલાવતા રહીશું 1 થી 2 મિનિટ માટે અને પછી આપણે હવે એમાં તમને જેટલું ગળ્યું પસંદ હોય એ રીતે તમારા ટેસ્ટ પ્રમાણે એમાં ખાંડનો નાખી શકો છો અને ખાંડ નાખ્યા પછી પણ આવી રીતે હલાવતા રહેશું। ભાત એમના ચડી ગયા છે પાણી જોડે તે, એટલે હવે ખીરને બનતા વાર નહીં લાગે, બસ 5 મિનિટ જેવું ટાઈમ લાગે છે ત્યાં ખીર આપણી તૈયાર થઈ જાય છે અને દૂધ પણ ગરમ કરેલું છે એટલે વાર ન લાગે।